والسلام على سيدنا أبي القاسم محمد وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين، أما بعد، السلام عليكم ورحمة الله وبركاته. آج صدی نی اندر اپنا ایک مجتہد جنو نام مشہور چھے، بزرگوں نے قبر چھے، جہاں نے قبر نہ ہوئے پر مشہور چھے، ناصر الملت مرو ایم نامت ناصر حسین، مشہورت ناصر الملت. 1941 میں گجری گیا چھے، اتلے آج سنچری نہ چھے، 1361 ہجری مرو. امنا والد محترم اٹلے کہ امنا فادر نو آپروں پر ایک احسان چھے کہ امنا ایک کتاب لکھی چھے کہ جی لگ بھگ 40 بھاگ میں چھے، 40 ولیومز پر اے جارے کہ کتاب لکھی رہا تھا تیارے کتاب نو اینے سکیلیٹن بدو بنائی نہیں کیوں تو پوری کری شکیا نہیں انہیں گجری گیا لگ بھگ امنی حیاتی میں 100 والیوم نکلی گیا تھا باقی نہ لکھوانا ہاتا آ امنا دیکھ رہا تھا ناصر الملت یہ کتاب نی ضرورت بہت ہی کارن کہ تے زمانہ میں شیعہ مذہب پر اتلا اعتراض تھا اعتراض کروں وہ آسان چھے جواب دیوا مٹے کو کہتے گھنیوں کہتے کھلاسا ہو کروا پڑے چھے اکھو دیوس پتا نا کام میں رچیا پچیا تھا مجتہد تھا نجف اشرف تھی سیکھی نہیں آئے ہوئے تھا ایک دیوس نظام حیدر آباد ایک دو حیدر آباد دور شاہ لکھنو میں تھا نظام حیدر آباد یہ سامنے کے ایک عالم دین مجتہد چھے ناصر ملت اٹلا بدا مشہور چھے نے اکلی بدی امی اکل مندی نے ہوش باہوشی چھے آوا پاک مقدس مانسو نے زیارت تھوی جنی نظام حیدر آباد تم نے خبر چاہیے کہ دولت کوئی ٹھکانو نہ تو اٹلو پیسو تو کہ ایک زمانہ میں کیوا تو کہ دی ورلڈز ریچسٹ مین تو نظام لکھنو نی ملاقات مٹے لکھنو آیا آنے کہیو کہ منے جو موقع مڑے تمہارے ناصر الملت نی زیارت کری لوگوں نے ہم کہ راجہ چھے راجہ بھلے لکھنو نو راجہ نہ تھی نظام حیدر آباد نو راجہ چھے ناصر ملت نے کیسے تو ناصر ملت ہوتی آپ سے یہ لوگ کو گیا ناصر ملت بھی سی تھا پتہ نے کام میں لکھوا میں کی دو حضور آئیوا چھے حیدر آباد دکن نا راجہ آنے تمہاری زیارت چاہے چھے کی دو بھلے آئے زیارت کروا آئے چھے موڈو جو آئے چھے بھلے آئے ظاہر سے کہ بادشاہ جارے آوے سارے ایک لون تھی ہو تم اینو رسال ہوئے چھے اینو حجام نے دو بھی بیگا ہوئے چھے چمچہ ہوئے چھے آبدا ساتھے ہوئے چھے بھائی بادشاہ ایک لون تھی ہو تم ظاہر ہے کہ آج سے دی ایج مکان چھے آج سے دی ایج مکان نخاس ماں لکھنو نی اندر کہ آنکھی نخاس نی گھلی بلائی برائی گئے اٹلا مانسو آنے سامنے راجہ پوتے جہرے حویلی پر انہیں ڈیلی پر پہنچا چھے ناصر ملت نی تو اندر تھی خادی میں کی دو کہ مولانا راجہ آوی گیا چھے تو اوبا تھیا پتانا روم ماں تھی انہیں آوی نی جا ریسپشنل تیان بے سائر انہیں بے منیٹ تھائی کی دو کہ حضور زیارت تھائی گے ماری منہیں کام چھے ماری زندگی نہ دیوسو اوچا چھے کام منہ گنا چھے زیارت تھے گیا ہے تو من رجا پہ ہم کنے پتہ روم میں چلے گیا آنے بادشاہ اوبو تھے انہیں ہم کی دو کہ خدا نو شکر چھے کہ میں آوا مقدس عالم نے زیارت کری ہم کنے چلے گیا جہاں نے پوچھا مائیو تو کہوں کہ زندگی نہ دیوس ہونی خبر نہ تھی کام بہو چھے مائی پاس ایک ٹائم نہ تھی کہ ہوں آوی لیتے پر ہمیں ہوں نہ پڑھو تو اخلاق نے ورد چھے آئے وہ زیارت کرو دیتے مارو موڑو جو تو نہیں تھی جو ہے لی دوں پتی کے بات اینا پچھی بیسی نے مارا وقت نو بگاڑو کرو مارے مارے پاسے ٹائم نہ تھی آئے ایک ویپاری چھے کہ جے سوار نا پورو ماں 5 وگے دکان کھولے چھے 4 وگے رات نا 8 وگے سو دی تھات تو نہ تھی
આફ્રિકામાં રહેતો હતો, ચાઇના સુધી જવા તૈયાર છે. વર્ષમાં ચાર વખત પાંચ વખત દુનિયાભરમાં, બલ્કે આજકાલ જે અંગ્રેજીમાં કહેવાય છે એમ લિવિંગ ઇન ધ સુટકેસ, મતલબ સુટકેસમાં જ જિંદગી છે. આખો વખત બંધ પડેલી પડી છે, તૈયાર, આજે નીકળે કાલે નીકળે, થાકતો નથી. આ માણસને પૂછો તો ઇલ્મેદીન થી થાકતો નથી, આ માણસ પૈસા કમાવામાં થાકતો નથી. અને મિમ્બર છે તો હું તમને સમજાવું છું કે જયારે ખુદા ના ખાસ્તા કોઈ માણસ કોઈ ઔરતના ઈશ્કમાં પડી જાય છે તો પછી ટાઈમ નથી, સમજ્યા? કે આ મિમ્બર છે, વધારે કહી શકતો નથી. પણ ફારસીમાં કહેવાય છે, અલ સબાહ ચુન મરદુમ બસુ એ કાર રવંદ, સવારના પોરમાં જયારે લોકો કામે જતા હોય છે, બલા કશાને મોહબ્બત બસુ એ યાર રવંદ, જે લોકો મોહબ્બત મુબતલા હોય છે એ લોકો માશુક તરફ જાય છે સવારના પોરમાં, સમજ્યા કે નહીં? તો આ દુનિયામાં કોક રીતે આપણે જોઈએ તો કોણ કયા કામ માટે કેટલી મહેનત કરી રહ્યો છે એ જોવાની જરૂર છે. અને જોશું આપણે કે કોક રીતે નાણાં કમાવા માટેની જેટલી જહેમત આપણે કબૂલ કરતા હોઈએ છીએ એ નાણું ના મારી સાથે કબરમાં આવવાનું છે, ન એ નાણું દુનિયામાં મારી સાથે વફાદારી કરશે એની ખાતરી છે, ના મને ખબર છે કે એ નાણું મને ફાયદો પહોંચાડશે કે નુકસાની પહોંચાડશે, ના મને ખબર છે કે આ જગ્યાએથી નાણું હાસિલ થશે કે નહીં, નાણું આવ્યા પછી નાણાંનો હું દાસ થઈશ કે નાણો મારો દાસ થશે એ મને ખબર નથી. આ બધી વસ્તુ એક તરફ, અને એક તરફ કંઈક જિંદગીમાં છે કે જેની વેલ્યુ આના કરતા વધારે છે. શું છે? તો હદીસ કુદસીની પહેલી હદીસ છે, બિસ્મિલ્લાહ રહમાનિર રહીમ, યબ્ન આદમ, એ આદમના દીકરા, એ આરિફ નફસક તઆરિફ રબ્બક, પોતાના નફ્સને ને પોતાની જાતને ઓળખ તો તારા ખુદાને ઓળખીશ. જેને અંગ્રેજીમાં તરજુમો કર્યો છે, બાઇબલમાં પણ છે, નો ધાય સેલ્ફ ઓ મેન, ઓ ઇન્સાન, પોતાને પેલા ઓળખ, જેથી તારીફ રબ્બક, પોતાના રબને ઓળખીશ. ઇન્સાનની શક્તિ ફકત આ નથી કે હાથ પગથી જેટલું ચલાવી શકે છે, એના માઇન્ડની અને મનની શક્તિ અજીબોગરીબ છે. દફન કરીને લઈ જાય છે સાથે આપણે, કે મનની શક્તિ આપણી કેટલી છે, કેટલું આપણે કરી શકીએ છીએ આ દુનિયાની અંદર, પણ બધું વેડફાય છે ફક્ત જાહેર માટે. એક એક બુદ્ધિ અહીંયા જે બેઠી છે અને જે નથી અહીંયા, એક એક મન જે અહીંયા પડી છે, એક મનની ખુદાવંદે કરીને તાકાત આપી, અજીબો ગરીબ તાકાત આપી છે, પણ બધું દફન થઈ જાય છે કારણ કે જાહેરી દુનિયાએ આપણને એટલો બધો ઘેરી લીધો છે. એના પછી ખુદા ફરમાવે છે, વાહિરુ કલિલ ફના વબાતિનુકા લિલ બકા, આ તારું જે જાહેર છે એ ફના થવા માટે છે, તારું જે અસલ છે જે તું છો, જેને તું કહેવાય, એ હંમેશા બાકી રહેવા માટે છે. હવે બે મિનિટ વિચાર કરું, હું કોણ? અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું, કોની સાથે વાત કરી રહ્યો છું? જાહેરી જિસ્મ સાથે વાત કરી રહ્યો છું. અગર એમ હોય તો ખુદા ના ખાસ્તા અહીંયા કોઈ મરહૂમ થઈ જાય તો એનું શરીર અહીંયા આવ્યા સાથે વાત કરીશ? આપણા વચ્ચે મોહબ્બતનો સિલસિલો છે, કોની સાથે મોહબ્બત છે? તમારા ઘરે આવીને હું બેસવાની મોહબ્બત, મારું દિલ ખેંચાય છે કે હું આવી તમારે ત્યાં બેસું બે મિનિટ, કોના તરફ? દરો દીવાર તરફ, તમારા શરીર તરફ, કે કોઈ વસ્તુ છે કે જે તમારી અંદર છે? તમે જે છો એ વસ્તુ જુદી છે, તમે જે છો એ વસ્તુ જુદી છે. ઇન્સાન પોતા માટે વિચાર કરે, હું જે છું એ વસ્તુ જુદી છે. અગર એ ન હોત તો આજે કહેવાતે નહીં કે આ મુલ્લા અસગરની મૈયત છે, કારણ કે અગર એમ કહેવાય કે આ મુલ્લા અસગરની મૈયત છે તો સીધો સવાલ ઉભો થાય કે જો એની મૈયત હોય તો મુલ્લા પોતે ક્યાં ગયો? ભાઈ, આ મુલ્લાની ટોપી છે તો મુલ્લા નથી, આ મુલ્લાનો હાથ છે તો મુલ્લા નથી, મુલ્લાનો કોટ છે તો મુલ્લા નથી, તો અગર મુલ્લાની મૈયત છે તો મુલ્લા ક્યાં ગયો? સવાલ સીધી વાત છે, અને બિલકુલ સીધો પ્રશ્ન છે કે આપણે શું છીએ. અગર ઇન્સાન એ વિચાર કરતો થાય એ તો ખુદાવંદ કરીમની ઓળખે, અને એની જિંદગીના વેલ્યુઝ બદલે, એનો અર્થ એમ નથી કે કમાશે નહીં, કે ખાવા પીવા માટે બંદોબસ્ત નહીં કરે, કે મસ્કીન બનીને એક બાજુ બેઠો રહેશે, નહીં.
પણ જિંદગીના જેટલા દિવસો જે રીતે આપણે વેડફીએ છીએ અને બરબાદ કરીએ છીએ એના માટે જેટલો પસ્તાવો આપણને મરતી વખતે થશે એ ક્યારે નહીં થાય કે હાય અલિમત નફસુન મા કદમત વમા અખરત ખુદાવંદ આલમ કહે છે કે નફસ દરેક નફસ ક્યામત દિવસે સમજી જશે કે હું કેટલું વહેલું પહોંચાડી શક્યો છું ને કેટલી મેં ઢીલ કરી છે એટલે મતલબમાં મોકો હતો કે હું આ કરી શકતે તે કરી શકતે હવે આપણી ફિલોસોફી માફ કરજો હું આજે વાત કરી છું ગાંડાની જેમ વાત કરી રહ્યો છું કે લોકો થશે કે આ ખબર નહીં આને શું છે પણ હકીકત આ છે કે આપણી ફિલોસોફી છે ફકત મનને પરોવી નાખવું કમાવવામાં ભાઈ કમાણી સિવાયનો ટાઈમ છે કે નથી ઇલ્મ હાસિલ કરવામાં માનવ સેવામાં પબ્લિકની ખિદમતમાં છે ટાઈમ કે નથી આપણી પાસે બલ્કિ એનાથી ઉલટું જ્યારે આપણને કામ કરવાની નાણાં કમાવા સિવાય બીજા કોઈ કામ માટે ટાઈમ દેવો પડે ત્યારે આપણને લાગે છે કે વી આર વેસ્ટિંગ ટાઈમ અત્યારે એમ સમજો કે નાના માની સેવા છે એ વોલન્ટિયર છે વોલન્ટિયર એમ થાય આ બધું મને એક્સ્ટ્રા ટાઈમ દેવો પડે છે હાલાંકી હકીકતે જિંદગી આ છે ઓલો હુસલ દેવા વાળા જયારે બે કલાક ચાર કલાક સુધી ઉભા હોય છે હકીકત જિંદગીની એ લોકો અદા કરી રહ્યા છે એ લોકોને એમ લાગતું છે કે મારો ટાઈમ જાય છે દુકાને ઓફિસે પણ નહીં હકીકતમાં ત્યારે જે કરી રહ્યો છે એ જિંદગીને પડો છે બાકી તો થયા કરે છે એટલા માટે આને સમજવા માટે મુખ્તસર અલી ઇબ્ન અબી તાલિબ સલાવાતુલ્લાહ વસલામ અલયહ જે એનો ખુલાસો કર્યો છે એ રજૂ કરીને ખલાસ કરું છું કારણ કે આ વાતો એક બેઠકમાં ખલાસ થાય નહીં વેલ્યુઝ બદલે નહીં જ્યાં સુધી ઇન્સાનને જ્યાં સુધી ખબર ન પડે કે હું એવી જિંદગી ગુજારું કે એનો ફાયદો ફક્ત મારા સુધી નહીં બાકી દુનિયા સુધી હોય અને હું એક ઇન્સાન તરીકે એવી રીતે જીવન ગાળું કે જે મારું મન છે કે જે હું હકીકતમાં હું છું એ હુંને પોષે ન કે આ શરીરને પોષે તો જિંદગી બદલી જાય છે આખો ટાઈમ ટેબલ ઇન્સાનનો બદલી જાય છે મૌલા ફરમાવે છે કે વિચાર કર મિન ઐન જિઅત વઇલા ઐન તઝહબ વલિમાઝા જિઅત બસ પોતાના સાહેબને કીધું કે આ ત્રણ વસ્તુ યાદ રાખજે પછી એને જવાબ હતો પોતે મિન ઐન જિઅત હું ક્યાંથી આવ્યો છું વઇલા ઐન અઝહબ અને ક્યાં જઈ રહ્યો છું વલિમાઝા જિઅત અને સેના માટે આવ્યો છું ત્રણ સવાલ પોતે વિચાર કરતો જાજે ચાલુ કે હું આવ્યો ક્યાંથી ખુદાવંદે કરીમ પાસેથી આવ્યો છું કોઈ મારો ખાલિક છે તો એનો કોઈ હેતુ હશે ક્યાં જઈ રહ્યો છું પાછું એની પાસે જ જવાનું છે વચગાળાની આ જિંદગીમાં ઇલ્લી માઝા જિઅત સાના માટે આવ્યો છું અગર આટલું બધું ઇન્સાન પોતે આખો વિચાર કરે ફકત આ દુનિયાદારીમાંથી વખત કાઢીને પાંચ દસ મિનિટ દિવસના જો ઇન્સાન વિચાર કરે તો ઇન્શાઅલ્લાહ તઆલા જિંદગીમાં ઘણો ફેર થઈ જાય ખુદાવંદ કરીને તૌફીકાતમાં વધારો